जय जय राधा रमण हरि बोल। जय जय राधा रमण हरि बोल। जय जय राधा रमण हरि बोल। हरि हरि बोल, हरि हरि बोल, हरि हरि बोल, हरि हरि बोल। जय जय राधा रमण हरि बोल। जय जय राधा रमण हरि बोल। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे। हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे। हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे। हरे राम राम हरे हरे। हरे कृष्ण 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 हरे हरे। हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे। हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे। हरे राम राम हरे हरे। हरे कृष्ण कृष्ण हरे हरे। हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे। हरे राम राम हरे हरे। हरे कृष्ण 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 हरे हरे। हरे राम राम हरे हरे। हरे कृष्ण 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 हरे हरे। हरे राम राम हरे हरे। जय जय राधा रमण हरि बोल। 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 हरि हरि बोल, हरि हरि बोल, हरि हरि बोल, हरि हरि बोल। जय जय राधा रमण हरि बोल। जय जय राधा रमण कृष्ण माता जी। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण माता जी, दंडवत हरे प्रणाम। कृष्ण। हरे कृष्ण। हरे हरे। हरे राम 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 हरे हरे। हरे कृष्ण माता जी। हरे कृष्ण। खूब सरस दंडवत प्रणाम। ઓત પ્રોત થઈ ગયા તા કીર્તનમાં તમારા. હરી બોલ. ખૂબ સરસ માતાજી, ખૂબ સરસ ભાવપૂર્વક પ્રેમપૂર્વક ગાયું તમે. ખૂબ સરસ. હરી બોલ. हरे कृष्ण माताजी, सादर प्रणाम। હરે કૃષ્ણ. સાદર પ્રણામ. તો સ્વાગત છે તમારું બધાનું શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન બેંગલુરુ કોલાઈ તરફથી. આજે આપણે ભક્તિ સદાચારના ક્લાસમાં મળી રહ્યા છીએ.
હરે કૃષ્ણ આરતી માતાજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુ, બેલા શાહ માતાજી, ભાવના વાઘેલા માતાજી, દીપ્તિ પત માતાજી, ગીતા પ્રિયા વ્રજરાની માતાજી, હેમાંગી હરિપ્રદા માતાજી, હરે કૃષ્ણ હિરણ્યમય કેશરી માતાજી, કલ્પેશ પ્રભુ, કૃષ્ણ કૃપાલય પ્રભુ, મુક્તિ ટેલર માતાજી, નૈના માતાજી, નીમા માતાજી, નીરુ માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુ, સ્વીટી માતાજી, ઉર્મિલા માતાજી અને વ્રજરાની વિનીતા માતાજી. ખૂબ ખૂબ સ્વાગત છે તમારું બધાનું. ખૂબ ખૂબ સ્વાગત છે તમારું બધાનું ભક્તિ સદાચારના ક્લાસમાં. આજે આપણે મળી રહ્યા છીએ. કોઈનું નામ રહી ગયું હોય તો ક્ષમા, કેમ કે આમાં નામ બધા ઉપર નીચે થાય છે, પાર્ટિસિપેટ જોડાય છે એટલે. તો ખૂબ જ સ્વાગત છે તમારું બધાનું. આપણે છે ને સડ ગોસ્વામી વિશે, એમના જીવન વિશે જોઈ રહ્યા છીએ. તો સ્ટાર્ટ કરતા પહેલા મંગલાચરણ થી સ્ટાર્ટ કરીએ, ભગવાનને પ્રેમપૂર્વક પ્રાર્થના કરીએ અને આજનું સેશન છે એ શરૂ કરીએ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्णा करुणा सिंधु दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमस्तुते तप्त काञ्चन गौरांगे राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. श्री श्री राधा गोविंद भगवान की जय, गौर निताय की जय, श्री प्रभुपाद की जय, गुरु महाराज की जय, अनंत अनंत कोटि वैष्णव वृंद की जय, सठ गोस्वामी प्रभु की जय, भक्ति रसामृत की जय, भक्ति रत्नाकर की जय. हरे कृष्ण सर्वेने. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. हरे कृष्ण हरे स्वभक्ति कृष्ण, माता दंडवत जी. हरे कृष्ण हरा प्रिया माता जी. हरे कृष्ण. हरे कृष्ण छाट बार प्रियांशी माता जी. हरे कृष्ण गीता प्रिया व्रજરાની माता जी. हरे कृष्ण. हरे कृष्ण. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ સ્વાગત છે તમારું બધાનું. આજે આપણે ષડ ગોસ્વામીમાં બે ગોસ્વામી વિશે આપણે ભણી ગયા, આપણે જોઈ લીધું. તો કયા બે ગોસ્વામી હતા, કોણ કહેશે મને આપણે ભણી ગયા એ? ચલો, કોણ કયા બે ગોસ્વામી વિશે આપણે એમનું જીવન, એમનો પાસ ટાઈમ જોઈ લીધો આપણે? બે ગોસ્વામી હા, રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામી. સનાતન ગોસ્વામી. સનાતન ગોસ્વામી. હરિબોલ. ખૂબ સરસ. અને છ એ છ ગોસ્વામી ના નામ કોણ કહેશે મને? હરે કૃષ્ણ. હેન્ડ રેઝ કરો. ચલો, છ ગોસ્વામી ના નામ બોલવા હોય. વ્રજરાની વિનીતા માતાજી બોલો. હરે કૃષ્ણ. રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી, રઘુનાથ દાસ ગોસ્વામી, રઘુનાથ ભટ્ટ ગોસ્વામી, ગોપાલ ભટ્ટ ગોસ્વામી અને જીવ ગોસ્વામી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરિબોલ. ખૂબ સરસ. હવે બીજા કોઈને બોલવું છે? હમણાં બે હેન્ડ રેઝ હતા ને. જિજ્ઞાસા પિત્રોડા માતાજી બોલો. હેન્ડ રેઝ હતો ને તમારો? હરે जी, કૃષ્ણ. हरे कृष्ण माता जी, दंडवत प्रणाम. दंडवत प्रणाम बोलो.
જય માતાજી. રૂપ ગોસ્વામી, સનાતન દાસ ગોસ્વામી, રઘુનાથ ભટ્ટ ગોસ્વામી, રઘુનાથ દાસ ગોસ્વામી, રઘુનાથ ભટ્ટ ગોસ્વામી અને જીવ ગોસ્વામી. નહીં, એક રહી ગયા. ગોપાલ ભટ્ટ ફરી- ગોસ્વામી, ફરીથી બોલો. રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી, જીવ ગોસ્વામી, હમ રઘુનાથ દાસ ગોસ્વામી, રઘુનાથ ભટ્ટ ગોસ્વામી અને હમ. ગોપાલ ભટ્ટ ગોસ્વામી. ખરેખર ખૂબ સરસ. ચલો, તો હવે આપણે રૂપ ગોસ્વામી વિશે જોઈ લીધું, એમનું જીવન ચરિત્ર. વ્રજરાની વિનીતા માતાજી, તમારું હેન્ડ રેઝ છે, કઈ કેવું છે તમારે? ના માતાજી, હમણાં કર્યો હતો ને એટલે રહી ગયો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અને આપણે સનાતન ગોસ્વામી વિશે પણ જોઈ લીધું. હવે એમના જ ફેમિલી માંથી એક આવે છે, તો એના વિશે જોવાનું છે જીવ ગોસ્વામી. તો આજે આપણે જીવ ગોસ્વામી વિશે જાણવાના છીએ. તો જીવ ગોસ્વામી છે એ આપણને બધાને ખબર છે. કોણ છે? તો કે રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામી એ બંને છે એમના કાકા થાય. બરાબર. જીવ ગોસ્વામીના પિતા એટલે કે વલ્લભ, અનુપમ, બરાબર. અને રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામી એ બધા ત્રણેય ભાઈઓ. એટલે જીવ ગોસ્વામી છે એ સનાતન ગોસ્વામી અને રૂપ ગોસ્વામીના ભત્રીજા. તો નાનકડી જ ઉંમરમાં એટલા પ્રખર વિદ્વાન, એકદમ આમ કેવાય ને કે વારાણસી એ સમય કેવું હતું કે બધા છે એ ભણવા માટે કાશી જાય. આપણને ખબર, કાશી યાત્રા અત્યારે પણ બ્રાહ્મણોમાં ઓલું યજ્ઞોપવિત કરે ને, તો નાનકડું છોકરો હોય ને એને પછી કાશી યાત્રા એ મોકલે. એટલે પેલાના સમયમાં રિયલમાં એ કાશી ભણવા જતા હતા, પણ અત્યારે ખાલી એમ ફોર્માલિટી માટે થોડેક દૂર જઈ આવે ને પછી પાછો આવી જાય, એટલે કાશી યાત્રા એની થઈ ગઈ. તો એ એજ્યુકેશન નું હબ ગણાય. અને એ એજ્યુકેશન ના હબમાં જીવ ગોસ્વામી છે એમની એમ વાહ થાય ને એટલા પ્રખર વિદ્વાન. તો એ છે એમને 4 લાખ શ્લોકની રચના કરી. જો વેદવ્યાસજીએ બધા પુરાણો અને બધું જ લખ્યું ને, તો બધા પુરાણો, ઉપનિષદો બધું જ લખ્યું. અને એમને 4 લાખ શ્લોક લખ્યા. અને જીવ ગોસ્વામીએ પણ 4 લાખ શ્લોક લખ્યા. પણ એમને કેવા બધા બીજા બધા સાહિત્યોમાં, બરાબર. આપણે એમના કેટલાય બધા પુસ્તકો કયા કયા લખ્યા ને એ પણ આપણે છેલ્લી સ્લાઇડમાં જોશું. તો ખૂબ મહાન વિદ્વાન પંડિત, અને એક જરાય અહંકાર નહીં, બિલકુલ. આપણને એમ થાય ને કે આપણે રોજ શિક્ષાષ્ટકમ બોલીએ ને, તૃણાદપી સુનિચેન તરોરપી સહી તૃણા અમાનિના માનદેન કીર્તન્ય સદારી. આપણે રોજ બોલીએ તો ખરા, પણ આપણામાં એવું આવે નહીં તૃણાદપી સુનિચેન, બરાબર, કે તણખા બરાબર આપણામાં એમ આપણે એવા તણખા બરાબર છીએ, એમ માનની કઈ આશા નથી, બીજાને માન આપીએ છીએ આપણે કઈ ખરા. પણ ક્યારેક આપણું કઈક હોય અને કોઈક કઈક આપણો વ્યવસ્થિત વાત ન કરે કે કઈક અપમાન જેવું થઈ જાય, તો તરત આમ મગજનો પારો, કદાચ એમ થાય કે હાલો હવે ભક્તિમાં છીએ, કંઠી પહેરીને તિલક, બોલીએ નહીં, પણ મનમાં તો કેટલોય ગુસ્સો આમ આવતો જ હોય, બરાબર. તો તૃણાદપી સુનિચેન કોને આમ આપણે એના જીવનમાંથી સાર્થક કરીને જોવું હોય ને, તો જીવ ગોસ્વામી એવા હતા. જીવ ગોસ્વામી આપણે જોઈએ એમના વિશે કે કઈ રીતે એ એવા હતા, કે શું એમના જીવનમાંથી શીખવાનું છે. તો સૌથી પહેલા તો રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામીના ભત્રીજા, અને એમના પિતાનું નામ હતું અનુપમ ગોસ્વામી. અને એમની દીક્ષા છે ને એ થઈ હતી રૂપ ગોસ્વામી પાસેથી. એટલે જ એમની પરંપરા, આપણી જે પરંપરા છે ગુરુ શિષ્ય પરંપરા, એમાં જીવ ગોસ્વામી અને એના ગુરુ રૂપ ગોસ્વામી અને એમના ગુરુ ચૈતન્ય મહાપ્રભુ, બરાબર. એટલે આપણે બધા રૂપાનુગ કહેવાય છીએ. તો જયારે રૂપ ગોસ્વામી છે એ નવાબ હુસેન શાહ ના દરબારમાં પ્રધાનમંત્રી, નાણા મંત્રી હતા, અને એ બધું છોડી અને જતા હતા, ત્યારે એમની સાથે એમને આ જીવ ગોસ્વામીના પિતા જે અનુપમ છે એમને પણ લઈ લીધા સાથે. અને પછી છે એ જયારે પેલા ચૈતન્ય મહાપ્રભુ રામકેલી આવે છે ત્યારે એ ત્રણેય ભાઈઓની દીક્ષા થાય છે. તો જે અમર હતા એ છે એ શું કેવાય, સાકર મલિક, એટલે એ છે એ પેલા પ્રધાનમંત્રી, અને એ છે પછી એની દીક્ષા પછીનું નામ હોય છે સનાતન ગોસ્વામી. અને સંતોષ છે એનું દીક્ષા પછીનું નામ હોય છે રૂપ ગોસ્વામી. અને વલ્લભ છે ત્રીજા ભાઈ, જે જીવ ગોસ્વામીના પિતા છે, એમનું દીક્ષા પછીનું નામ અનુપમ. અને માતાનું નામ શું છે, તો ક્યાંય શાસ્ત્રમાં એમને માતાનું નામ શું છે એવો ઉલ્લેખ મળતો નથી. તો જયારે ચૈતન્ય મહાપ્રભુ રામકેલી આવ્યા અને એ બંનેની બધાની દીક્ષા થઈ,
અને ત્યારે જીવ ગોસ્વામી માત્ર 2 જ વર્ષના હતા. અને એ ચૈતન્ય મહાપ્રભુ સાથે એવડા નાના બાળકને રહેવાનું થયું. ચૈતન્ય મહાપ્રભુ એમને ખંભા ઉપર બેસાડી અને ફરતા હતા. એમને આ બોલો ઘોડો ન કરે, આપણે ખબર છે દાદાઓ ઈ ઘોડો બને ને એની ઉપર નાનકડા બાળકને બેસાડે, તો એવી રીતના ચૈતન્ય મહાપ્રભુએ જીવ ગોસ્વામીને રમાડેલા. તો નાના જીવ ગોસ્વામી હતા ત્યારે એમને પિતા પાસેથી ખૂબ જ ભાગવતમ કથાઓ સાંભળી, રામકૃષ્ણની લીલાઓ સાંભળી. એમના પિતા હતા ને કૃષ્ણના ભક્ત નહોતા, રામના ભક્ત હતા. આપણે વારંવાર ચર્ચા થઈ છે કે એક વખત રૂપ ગોસ્વામી ને સનાતન ગોસ્વામી એને કહે છે, કે તું ભાઈ કે આ રામની ભક્તિ કરે ને એના કરતા કૃષ્ણની ભક્તિ કરાય, કેમ કે સર્વોચ્ચ ભક્તિ છે બજેન્દ્ર નંદન કૃષ્ણની. તો એ રાતે પડીને તો ખૂબ વિચાર કર્યો, ખૂબ વિચાર. પછી સવારે આવીને બેન કે છે કે મારે મારા પ્રાણ ત્યાગી દેવા છે. તો કેમ? કે ભાઈ મારે તો રામ મારા આરાધ્ય છે, કે રામ સિવાય હું બીજા કોઈની ભક્તિ કરી શકું નહીં. કે તમે બંને મને બહુ ફોર્સ કરશો ને તો હું મારા પ્રાણ ત્યાગી દઈશ. તો પછી બંને ભાઈઓ રૂપ ગોસ્વામી સનાતન ગોસ્વામી એમને ફોર્સ નથી કરતા, કે ઠીક છે ચલો, એ પણ કૃષ્ણના જ એક્સપાન્શન છે, કે ચલો એમના પછી એ સાકેત ધામમાં જશે, રામજીના ધામમાં, અને ત્યાં રામજીની ભક્તિ કરશે. તો કે વાંધો નહીં. એ પછી છે એ રામજીની ભક્તિ કરતા હતા. તો બાળપણથી જ પિતા છે એ ભગવાનના ભક્ત, એટલે કૃષ્ણની લીલાઓ, રામની લીલા એમને સાંભળવા મળે. તો બાળપણથી જ એમને શ્રીમદ ભાગવતમ સાંભળવું ખૂબ જ ગમતું. અને જ્યારે રૂપ ગોસ્વામી છે એ ચૈતન્ય મહાપ્રભુ ને મળવા જતા હતા, ત્યારે અનુપમ છે એમના જીવ ગોસ્વામીના પિતા છે એમને સાથે લઈ ગયા. અને એ છે એ મળે ચૈતન્ય મહાપ્રભુને એ પહેલા જ રસ્તામાં અનુપમનું મૃત્યુ થઈ જાય છે, ભગવાનના ધામમાં જતા રહે છે. તો જીવ ગોસ્વામી છે એ પિતાને યાદ કરીને ખૂબ જ રડે છે, ખૂબ જ રડે છે. તો બીજા બધા લોકો હોય ને એને એમ થાય કે આટલું નાનકડું બાળક છે અને પિતા જતા રહ્યા એટલે એની યાદમાં રડે છે, પણ એવું નથી. જીવ ગોસ્વામી તો ભગવાનના પરમ ભક્ત હતા. તો એ એવું વિચારે કે મારા પિતા તો એક વૈષ્ણવ હતા અને વૈષ્ણવોનો સંગ છૂટી ગયો. ને વારંવાર છે ને કે સૌથી મોટું નુકસાન શું છે, તો કે વૈષ્ણવોનો સંગ છૂટી જાય ને એ સૌથી મોટું નુકસાન છે. તો જીવ ગોસ્વામી ખૂબ જ રડતા હોય છે એમને, કે વૈષ્ણવોનો સંગ મારે છૂટી ગયો એમ. પછી નાનકડા જીવ ગોસ્વામી છે એ શ્રી વિગ્રહનો શ્રૃંગાર કરે, ભગવાન માટે ભોજન બનાવે, ભાગવતમ સાંભળે, અલગ અલગ ઉપવાસ કરે. ધીમે ધીમે છે એ ભગવાનમાં આખો દિવસ પસાર કરતા, ધીમે ધીમે એ મોટા થવા માંડ્યા. પછી એમના આરાધ્ય વિગ્રહ હતા કૃષ્ણ બલરામ. તો રાત્રે સુવે ને તોય કૃષ્ણ બલરામને આમ સાથે સુવડાવે. અત્યારના બાળકો હોય તો ટેડી ને એવા બધાને સાથે સુવડાવે ને, તો આ જીવ ગોસ્વામી નાનકડા કૃષ્ણ બલરામને સાથે સુવડાવે. અને કેટલી વખત એ કૃષ્ણ બલરામ છે ને એ જીવ ગોસ્વામી સાથે વાતો પણ કરે. તો બાળપણમાં ધીમે ધીમે એ ભણવામાં પછી ગયા, તો ધીમે ધીમે એકદમ પારંગત થતા ગયા બધા જ વિષયોમાં, વિજ્ઞાનમાં, ગણિતમાં, વ્યાકરણમાં, ભક્તિમાં, બધે. પણ છતાં એમની વિનમ્રતા એટલી ને કે બધા સાથે એટલી કૃતજ્ઞતાથી, એટલા પ્રેમથી વાત કરે ને કે એ રામકેલીમાં ખૂબ જ પ્રખ્યાત થઈ ગયા. પછી હવે રામકેલીમાં તો અભ્યાસ જેટલો કરવાનો હતો એટલું તો એમને શીખી લીધું. હવે શું કરે, તો સંસ્કૃત ભણવા પછી એ નવદ્વીપ ગયા. તો એક દિવસ એમને સ્વપ્ન આવ્યું અને સપનામાં જોયું કે કૃષ્ણ અને બલરામ છે ને એની છબી જે સાથે લઈને સૂતા હતા ને, તો એ બંને એમાંથી કૃષ્ણમાંથી ચૈતન્ય મહાપ્રભુ નીકળે છે અને બલરામની જે છે વિગ્રહ એમાંથી નિત્યાનંદ પ્રભુ નીકળે છે, અને બંને સરસ નૃત્ય કરી રહ્યા છે. તો આમ જોઈને તરત એમની આંખ ખુલી ગઈ અને એ તો વિચારવા લાગ્યા કે આ હું શું જોઈ રહ્યો છું. એકદમ આમ નાનું બાળક હોય તો રડવા માંડે ને, તો રડવા માંડ્યા. ફરીથી પાછા સુઈ ગયા. તો પાછું એને સપનું આવ્યું કે કૃષ્ણમાંથી ચૈતન્ય મહાપ્રભુ નીકળે અને બલરામજીમાંથી નિત્યાનંદ પ્રભુ, અને બંને સરસ મજાનું નૃત્ય કરે. તો આ વખતે સમજી ગયા કે આ કૃષ્ણ ભગવાન મને કહેવા માંગે છે કે હું જ કૃષ્ણ છું, કે હું જ બલરામ છું. એવી રીતના કે ઘોર નીતાઈ એટલે છે ને વજેન્દ્ર નંદન તેઈ સચી સુત હોઈલે, બલરામ હોઈલે નીતાઈ, ચૈતન્ય ચરિતામૃતમાં પણ આપેલું છે. તો ફરીથી એ છે એ સુઈ ગયા. એમને જાગી અને કૃષ્ણ બલરામને ખૂબ જ આમ જોયા, નિરખ્યા અને ફરીથી પાછા સુઈ ગયા. તો ત્યારે પાછું એમને સ્વપ્ન આવ્યું કે ચૈતન્ય મહાપ્રભુ છે એ આ ધરાતલ ઉપરથી જતા રહે ને ત્યારે એમને પાછું સપનું આવ્યું ફરીથી
કે એ જ બંને છે એ પંચતત્વ એમના સ્વપ્નમાં આવ્યા અને ડાન્સ કરતા હોય એકદમ. એટલે પછી એકદમ આમ થાય છે કે નહીં, આ તો બધાનો મને સંગ કેમ ન મળ્યો, કેમ હું એમની સાથે ન રહ્યો, કેમ મને એમની સાથે એમ આદાન પ્રદાન કરવાનો મોકો ન મળ્યો. ખૂબ જ દુઃખી થાય છે. અને પછી ચૈતન્ય મહાપ્રભુની કીર્તન કરતા હોય ને, તો એ કીર્તન જ્યાં ચાલતું હોય ને સ્વપ્નમાં, તો એ સ્વપ્નમાં જીવ ગોસ્વામી, રૂપ ગોસ્વામી, એ બધા ષડ ગોસ્વામી પણ એમની સાથે કીર્તન કરતા હોય છે. ટૂંકમાં એમને સ્વપ્નમાં ભગવાનનો સંગ મળે છે, રિયલમાં નથી મળતો. રિયલમાં જયારે એક વખત નાના હતા ને 2 વર્ષના, ત્યારે જ એમને એમનો સંગ મળ્યો હતો, પછી નથી મળ્યો. પછી એમને થયું કે ચૈતન્ય મહાપ્રભુ છે એ જ કૃષ્ણ છે અને બલરામજી છે એ નિત્યાનંદ પ્રભુ છે. તો પછી વૃંદાવન જવાના હતા ભણવા માટે, ભગવાનના સેવા કરવા માટે. તો એમને એમ થયું ચલો ને એક વખત નવદ્વીપ હું જતો આવું અને પછી જ હું વૃંદાવન જઈશ. તો ત્યાં છે એ નિત્યાનંદ પ્રભુ અને જાનવા દેવીને મળે છે નવદ્વીપ જાય ને ત્યારે. અને ત્યાં છે નિત્યાનંદ પ્રભુ છે એ એમને આખું નવદ્વીપ ધામ બતાવે છે, કે નિમાઈ પંડિત જે છે ચૈતન્ય મહાપ્રભુ, એમનું જન્મસ્થળી, પછી એ સચી માતા, વિષ્ણુપ્રિયા માતા છે એમને મળે છે. પછી સચી માતા છે એમના માટે ખૂબ જ સરસ ટેસ્ટી જમવાનું બનાવે છે, ભોગ લગાડીને પછી સચી માતા અને વિષ્ણુપ્રિયા માતા છે પીરસી દે છે, અને જીવ ગોસ્વામી જમે છે. તો નિત્યાનંદ પ્રભુ છે એમને સ્વયં જીવ ગોસ્વામીને આખું નવદ્વીપ બતાવ્યું, એકે એક લીલાસ્થળી, એનું મહત્વ શું છે બધું જ એમને બતાવ્યું. અને નવદ્વીપની આખી પરિક્રમા કરી. અને આ રીતે ત્યારથી આજ સુધી નવદ્વીપ મંડળ પરિક્રમા સ્ટાર્ટ થઈ. આપણે દર વર્ષે નવદ્વીપ મંડળ પરિક્રમા થાય છે, 10 કે 11 દિવસની હોય છે. તો એ છે એ સૌથી પહેલી શરૂઆત જીવ ગોસ્વામી અને નિત્યાનંદ પ્રભુએ કરી. હવે પછી શું થાય છે, તો જીવ ગોસ્વામી છે એ નિત્યાનંદ પ્રભુને પ્રાર્થના કરે છે કે તમે જ આ જગતનું સ્વરૂપ છો, તમે બલરામ છો, તમે અનંત છો, તમારો ગુણગાન કરવા હું સમર્થ નથી. પણ હા, હું એ ચોક્કસપણે જાણું છું કે તમે મારા શાશ્વત સ્વામી છો અને હું તમારો દાસ છું. કેમ કે આપણી પરંપરા કેવી છે, દાસાનું દાસ. એટલે કૃષ્ણજીના દાસ છે બલરામજી, બલરામજીના દાસ છે આપણે બધા. તો એવી રીતના જીવ ગોસ્વામી છે એ નિત્યાનંદ પ્રભુને પ્રાર્થના કરે છે. પછી મારી એક જ ઈચ્છા છે કે તમારા ચરણ કમળમાં સ્થાન મળે, તમારી કૃપા જેને મળે તે સરળતાથી ચૈતન્ય મહાપ્રભુના ચરણ કમળમાં સ્થાન મેળવી શકે અને ભગવાનના પ્રેમમાં ગળાડૂબ થઈ જાય છે. જે માણસ તમારી કૃપા પામતો નથી તે કદાચ 100 જન્મો સુધી પણ પ્રયત્ન કરે તો ચૈતન્ય મહાપ્રભુની કૃપા મેળવી શકતો નથી. તેથી હું આપને પ્રાર્થના કરું છું કે મારા પર કૃપા કરો. તો ચૈતન્ય મહાપ્રભુના ચરણોમાં, કૃષ્ણના ચરણોમાં સ્થાન મેળવવું હોય તો આપણે 2 લોકોની કૃપા જોઈએ, એક તો બલરામજી અને એક તો રાધા રાણી. બરાબર, એ બંનેની કૃપા હોય તો આપણને ભગવાન કૃષ્ણના ચરણમાં સ્થાન મળે. તો એ જીવ ગોસ્વામી છે એ પ્રાર્થના કરે છે, જો તમે કૃપા કરશો તો જ મને કૃષ્ણ મળશે, તો જ મને ચૈતન્ય મહાપ્રભુ મળશે, નહીતર મળશે નહીં. એટલે હું તમને પ્રાર્થના કરું છું કે તમે મારા ઉપર કૃપા કરો. પછી શું થાય છે, નવદ્વીપની મુલાકાત લઈ અને પછી બનારસ જાય છે. તો નિત્યાનંદ પ્રભુ છે એ કહે છે કે તમે વૃંદાવન જાઓ અને વૃંદાવન જતા પહેલા તમે બનારસ જજો અને ત્યાં મધુસૂદન વાચસ્પતિ નામના એક માણસ છે એની પાસેથી વ્યાકરણ શીખજો. તો ચૈતન્ય મહાપ્રભુના શિષ્ય હતા સાર્વભૌમ ભટ્ટાચાર્ય, અને સાર્વભૌમ ભટ્ટાચાર્યના નિત્ય સંગી હતા મધુસૂદન વાચસ્પતિ. તો મધુસૂદન વાચસ્પતિ છે એ વ્યાકરણમાં ખૂબ જ પ્રકાંડ વિદ્વાન હતા, અને એમની પાસેથી જીવ ગોસ્વામી છે એ વ્યાકરણ શીખવા માટે જાય છે. અને થોડા જ સમયમાં જીવ ગોસ્વામી છે એ વ્યાકરણમાં એકદમ ઉન્નત, એકદમ પ્રકાંડ પંડિત બની જાય છે. અને એ સમયે વારાણસી છે, આપણે વાત કરીએ એવી રીતના કે આખું શિક્ષણનું હબ હતું. તો વેદોનું અધ્યયન કરવું, સાક્ષાત્કાર કરવો, યોગ આચરણ જે પણ કરવું, બધા વારાણસી બનારસ જતા હતા. અને ધીમે ધીમે આ જીવ ગોસ્વામી છે એનું ખ્યાતિ એટલી વધતી ગઈ કે ખૂબ બધા એમ કે નહીં, એકદમ પ્રચંડ પ્રખર વિજ્ઞાન છે એવી રીતના પ્રખ્યાત થતા ગયા. તો ગમે તે લોકો ગ્રંથ લખે ને તો એમાં વ્યાકરણનું આપણે કહીએ ને પ્રૂફ રીડિંગ કરવા, કે આમાં વ્યાકરણ સાચું છે કે નથી, તો એ પૂછવા માટે જીવ ગોસ્વામી પાસે આવે. એટલા પ્રકાંડ પંડિત, પણ નમ્રતા એટલી ને જોરદાર, એકદમ વિનમ્ર, એકદમ કૃતજ્ઞ, એકદમ વિવેકી, એકદમ ડાઉન ટુ અર્થ.
પછી શું થાય છે, બનારસમાં એમને એટલું પ્રખ્યાત સ્થાન મેળવ્યું અને જીવ ગોસ્વામી ખૂબ જ ફેમસ થઈ ગયા. તો પછી એમ કરે છે કે એ જગ્યાએથી નીકળી એમને નિત્યાનંદ પ્રભુએ કીધું હતું ને કે તમે વૃંદાવન જાજો એમ. તો એ કે છે કે મારે તો વ્યાકરણ શીખવાનું હતું, તો વ્યાકરણ તો હવે શીખવાયું, હવે ફેમ સાથે તો કઈ લેવા દેવા નથી. એટલે આટલી વધારે ફેમ મળી જે સ્થળમાં, એટલા ફેમસ થયા, એટલું પ્રખ્યાત સ્થળ છે, એ છોડી અને એ વૃંદાવન જાય છે કે જ્યાં એમને કોઈ ઓળખતું નથી અને જે સ્થાન પણ એટલું ફેમસ નથી. બરાબર. તો ત્યાં મહાપ્રભુની આજ્ઞાનું પાલન કરવા માટે જાય છે અને ત્યાં એ છે એ પછી જાય છે કે એક શિષ્ય, આપણે એ શીખવાનું કે એક શિષ્ય કેવો હોવો જોઈએ, કે ગુરુની આજ્ઞા માટે કઈ પણ કરી છૂટવા માટે તૈયાર. પછી વૃંદાવન પહોંચવાના હતા ને, એ નીકળી ગયા ત્યાંથી અને વૃંદાવન પહોંચવા આવ્યા. તો વૃંદાવન પહોંચવાના હતા ને, તો પેલા જે ત્યાં ગોસ્વામીઓ હતા ને, એ બધાને ખબર હતી કે જીવ આવે છે એમ. તો બધા ત્યાં એમના સ્વાગત માટે તૈયાર હતા. એકદમ સરસ મજાનું એમનું આદર ભાવથી સ્વાગત કર્યું. અને જીવ ગોસ્વામી છે એ સનાતન ગોસ્વામી પાસે દીક્ષા લેવા માંગતા હતા, કેમ કે એમના મોટા કાકા છે. સનાતન ગોસ્વામી મોટા ભાઈ છે, રૂપ ગોસ્વામી નાના ભાઈ છે. તો સનાતન ગોસ્વામી કે છે કે નહીં, કે તું મારી પાસે નહીં, રૂપ પાસે દીક્ષા લે એમ, કે એ છે એ તને વ્યવસ્થિત ગાઈડ કરશે એમ. તો પછી એ છે એ રૂપ ગોસ્વામી પાસે દીક્ષા લે છે અને આવી રીતે એમના દીક્ષા ગુરુ રૂપ ગોસ્વામી બને છે. તો આટલા પ્રખર વિદ્વાન હતા, પ્રખંડ વિદ્વાન હતા. તો રૂપ ગોસ્વામી પાસે દીક્ષા લઈ અને એમની સાથે રહેતા હોય છે ને, તો એમને શું સેવા મળે છે ખબર છે તમને બધાને? મંદિરની સફાઈ કરવાની, બરાબર, સાફ સફાઈ બધી કરવાની, પછી તુલસીને જળ અર્પણ કરવાનું. એકદમ આમ કેવાય ને કે માયનોર સેવા. હવે રૂપ ગોસ્વામીના વિગ્રહ હતા, કયા વિગ્રહ હતા રૂપ ગોસ્વામીના? હરે કૃષ્ણ, કોઈને યાદ છે? 2 સેશન પહેલા જ આપણે ભણ્યા હતા. રાધા દામોદર. નહીં, રાધા દામોદર તો જીવ ગોસ્વામીના વિગ્રહ છે. રૂપ ગોસ્વામી ના વિગ્રહ કયા હતા? આપણે સરસ મજાની સ્ટોરી નહોતી જોઈ, કઈ રીતે મળ્યા એમને? નહીં, ભૂલાઈ ગયું નહીં? દ્વારકામાં છે તે માતાજી દ્વારકામાં છે તે મૂર્તિ. નહીં, રાધા રમણ નથી. એક એક બોલો તો ખબર પડશે, બધા બોલશો તો કેમ ખબર પડશે? એટલા એટેન્ટિવલી દ્વારકામાં ક્લાસ છે, છે. નહીં, દ્વારકામાં છે તે મૂર્તિ. ના ના, એ નથી. વૃંદાવનમાં છે, જયપુરમાં છે અત્યારે સાચા વિગ્રહ. અને એમની રાધા પ્રતિકૃતિ ગોવિંદ, ત્યાં છે. રાધા હા, રાધા શ્રીનાથજી. ગોવિંદજી. હરે બોલ, રાધા રાધા ગોવિંદ દેવ ને? ગોવિંદજી. હા, રાધા ગોવિંદ દેવ. યાદ હોવું જોઈએ. સનાતન ગોસ્વામીના વિગ્રહ કયા છે? બોલો ચલો. હરી બોલ, બોલો. સાચું ખોટું ગેસ તો કરો, એમાંથી સાચો આન્સર મળશે. ક્લાસ તો નથી ભર્યો પણ કદાચ રાધા દામોદર હશે, મને યાદ નથી. ને માતાજી, રાધા દામોદર તો જીવ ગોસ્વામીના છે. જીવ ગોસ્વામી ને રાધા દામોદર. ઓકે ઓકે. હા, સનાતન ગોસ્વામીના કયા વિગ્રહ છે? ક્લાસ ભરો ને, કેમ નથી ભરતા? માતાજી, મારે હિન્દી ભક્તિ શાસ્ત્રી નો ક્લાસ 6 થી 8 હતો ના તે ના, દિવસે, ભૂલ એટલે થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ભાઈ. તમને ન કહેવાય કઈ. તમે બહુ બિઝી નહીં, એવું પર્સન નથી, છો. એવું નથી. આજે નથી ને, ચલો, આજે હમણાં સવા સાથે ચાલુ થશે. ઓકે, ચલો હાલો. સનાતન ગોસ્વામીના વિગ્રહ કયા છે? બોલો ચલો. રાધા રમન માતાજી. નહીં, રાધા રમણ નથી. હમણાં જ લેવલ 2 માં વાત માતાજી, હતી રાધા કે નહીં? મદન મોહન, રાધા હરી મદન મોહન, બોલ, વૃંદાવન ખૂબ અમે ગયા સરસ. હતા. હા, રાધા મદન મોહન, ખૂબ સરસ. હરી બોલ. તો રૂપ ગોસ્વામીના વિગ્રહ રાધા ગોવિંદજી અને સનાતન ગોસ્વામીના રાધા મદન મોહન. આપણે લાસ્ટ સેશનમાં જ લીધું હતું ને, પેલા મદન ગોપાલ હતા, ચોબાઈને એક મદન એક સદન એ પુત્ર હતા, કેમ ભૂલી ગયા? એટલે તો હું તમને આમ કેમ સ્ટોરી કેતી હોય એ રીતના કઉ છું, પીપીટી વાંચતી નથી. તો એટેન્ટિવલી ક્લાસ કરો, નહીતર આમાં પણ આપણે એટેન્ડન્સ ને વિડીયો ને એવું બધું રાખી દેશું હો, રૂલ્સ બધા અઘરા. સરસ, ચલો. તો રૂપ ગોસ્વામીના અર્ચિત વિગ્રહ હતા રાધા ગોવિંદજી
તો રાધા ગોવિંદજીની એ વિગ્રહ સેવા કરતા હોય ને તો કઈક વસ્તુ જોતી હોય કે એવું કઈક હોય તો એ જીવ ગોસ્વામી એમને આપવાની. ટૂંકમાં સાવ નાની સેવા કહેવાય ને એવી નાની સેવા એ કરતા હતા. અને એ પણ એટલી ખુશીથી એટલા સરસ રીતે, બિલકુલ એવું નહીં કે હું તો આટલો પ્રખાણ વિદ્વાન છું અને મને તો આવી સેવા મળી ને આવી સેવા મળી. અને બીજી એક સેવા શું કરતા હતા કે રૂપ ગોસ્વામી તાડપત્ર ઉપર લખે ને એ સમયે તાડપત્ર ઉપર લખવાનું હતું. તો એ તાડપત્ર એમને તાડના વૃક્ષમાંથી લઈ આવવાના, પછી એને સાફ કરવાના, સૂકવવાના અને લખાઈ જાય ને પછી સાચવી અને મૂકવાના. બરાબર. અને એમાં કોઈ પણ ભૂલ છે પ્રૂફ રીડિંગ કરવાનું એમને કે વ્યાકરણની કોઈ ભૂલ છે કે નથી એ કરવાની. તો એવી નાનકડી સેવા એ કરતા હતા. તો આપણે એમાંથી શું શીખવાનું કે સેવા ગમે તે હોય એ સેવા છે. બરાબર. કેટલી વખત કેવું હોય આપણે મંદિરમાં મને તો વાસણ ઘસવાની જ સેવા મળી, પણ સેવા છે ને છતાં પણ આપણે કેટલી વખત એમ થાય પેલા માતાજીને તો સરસ ગાર્લેન્ડ બનાવવાની સેવા મળી અને મને તો વાસણ ઘસવાની સેવા મળી. તો એવું ન હોવું જોઈએ બિલકુલ આપણે. બરાબર. સેવા એ છે સેવા. પછી રૂપ ગોસ્વામી એ જીવની વિદ્વતા અને નમ્રતા બધું જોઈ અને પોતાના હાથથી રાધા દામોદરના વિગ્રહ ઉત્પન્ન કર્યા, પ્રગટ કર્યા અને એ જીવ ગોસ્વામીને આપ્યા કે આજ પછી આ વિગ્રહ તમારા છે અને તમારે એની સેવા કરવાની છે. અને આ બધું છે ને એનું વર્ણન ભક્તિ રત્નાકરમાં આપેલું છે. તમે બધા એક વખત મને પૂછતા હતા ને કે આ તડ ગોસ્વામી વિશે વાંચવું હોય તો સ્પેશિયલ કોઈ ગ્રંથ છે, તો ભક્તિ રત્નાકર કરીને એક ગ્રંથ છે. એમાં આ તડ ગોસ્વામીના બધા જ ડિટેલમાં વર્ણન એનું આપેલું છે. તો રાધા દામોદરજી છે એની સેવા પછી જીવ ગોસ્વામી કરવા માંડ્યા. તો કેવી એમની સેવા કે ભૂખ લાગે ને તો રાધા દામોદર સામેથી માગે કે મારે જમવું છે એમ. પછી જીવ ગોસ્વામી એમના માટે કેટલાય બધા 32 જાતના ભોજન ને બધું બનાવે અને એને જમવા આપે ને તો આવીને બેસી જાય રાધા દામોદરજી. પછી કે એમને આજે મને તારા હાથથી જમવું છે, તું મને જમાડ ને. તો જીવ ગોસ્વામી એમને જમાડે, રાધા દામોદરજી બેસે. તો એવી સરસ રીતના એ છે એ ભગવાનની સેવા કરે. દિવ્ય આદાન પ્રદાન થતું હતું. તો એક વખત એવું હતું કે એમની જે ભજન કુટીરે જે રહેતા હોય ને ત્યાં સરસ મજાની મોરલી વાંસળી વાગી રહી હતી. તો જીવ ગોસ્વામી શોધે કે આટલી મધુર વાંસળી કોણ વગાડે છે. તો એ ધીમે ધીમે આ જે રાધા દામોદરજી નો કક્ષ છે ને ત્યાં પહોંચી ગયા. તો એમને જોયું કે રાધા દામોદર છે એ સરસ મજાનું વાંસળી વગાડે છે અને સાથે સાથે નૃત્ય પણ કરે છે. ઝાંઝરનો પણ અવાજ આવે, છમ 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 છમ. તો રાધા દામોદર ભગવાન એવી રીતના એમને છે એ આદાન પ્રદાન કરતા હતા કે એમને એવી રીતના સાક્ષાત દર્શન આપતા હતા. તો જીવ ગોસ્વામી પ્રખંડ વિદ્વાન હતા. તો એ જે રાધા દામોદરજી છે એનું જે આમ મોટું બધું ગ્રાઉન્ડ હોય ને તો એમાં જ તડ ગોસ્વામી, આચાર્ય, વિદ્વાનો જે કોઈ ત્યાં છે વૃંદાવનમાં રહેતા હતા એ બધા એક સમયે ત્યાં ભેગા થાય અને શાસ્ત્રાર્થ કરે, શાસ્ત્ર ઉપર ચર્ચા કરે. અને એટલા માટે શ્રીલ પ્રભુપાદ છે એ વૃંદાવન ગયા ને ત્યારે એમને રાધા દામોદર મંદિરને પસંદ કર્યું. કેમ પસંદ કર્યું? તો અહીંયા એક તો જીવ ગોસ્વામીની સમાધિ છે અને બીજું શું છે તો કે રૂપ ગોસ્વામીની અને સનાતન ગોસ્વામીની ભજન કુટીર છે. અને વર્તમાન આચાર્યના આશીર્વાદો કેટલી બધી ત્યાં જાઓ ને તમે તો કેટલી બધી સમાધિઓ ત્યાં છે. બરાબર. આપણા કેટલાય બધા આચાર્યોની સમાધિ છે અને ત્યાં એ સમયે બેસી અને બધા જ જે આચાર્ય છે, પંડિતો છે, આપણા તડ ગોસ્વામીઓ છે એ બધા ત્યાં સરસ મજાનું આદાન પ્રદાન કરતા હતા. તો એ જગ્યા છે એટલા માટે પ્રભુપાદે પસંદ કરી. આપણને એમ થાય કેટલાય બધા વૃંદાવનમાં મંદિર છે તો પ્રભુપાદજી છે એ રાધા દામોદર મંદિરમાં જ કેમ રહ્યા? બરાબર. તો એ પસંદ કરવા પાછળનું પણ એક કારણ છે. વૃંદાવનમાં શ્રી રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામી અંતર્ધાન થઈ ગયા પછી જીવ ગોસ્વામી બંગાળ, ઓરિસ્સા અને સમસ્ત વિશ્વના વૈષ્ણવ આચાર્ય બની ગયા. કેમ કે પછી આખા વૈષ્ણવોની બાગદોડ સંભાળવાની જવાબદારી કોને આવી ગઈ? જીવ ગોસ્વામીને. કેમ કે સૌથી વરિષ્ઠ અને જે પ્રચાર કરતા હતા, જેમના શિષ્યો હતા એ જીવ ગોસ્વામી હતા. બીજા બધા ગોસ્વામી હતા, બરાબર, ગોપાલ ભટ્ટ ગોસ્વામી, રઘુનાથ ભટ્ટ ગોસ્વામી એ બધા હતા, પણ મેઇન જવાબદારી છે એ જીવ ગોસ્વામીની ઉપર આવી ગઈ. અને એ છે એક વૈષ્ણવ યુનિવર્સિટી કહેવાય ને એવી એમને ચાલુ કરી હતી. એમની પાસે કેટલાય બધા શિષ્યો આવે અને શાસ્ત્રોનું જ્ઞાન મેળવી અને પછી ત્યાંથી
જતા રહે. તો એવી રીતના જીવ ગોસ્વામી છે આખી વૈષ્ણવ પરંપરાની બાગડોળ સંભાળી લીધી. હવે વલ્લભાચાર્યને મળવા આવે છે. તો શું છે, રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી, જીવ ગોસ્વામી બધા વૃંદાવનમાં રહેતા હતા. તો એક વખત વલ્લભાચાર્ય, જે પુષ્ટિ માર્ગીય સંપ્રદાયમાં વલ્લભાચાર્ય છે, એ રૂપ ગોસ્વામીને મળવા આવે છે. તો ત્યારે રૂપ ગોસ્વામી છે એ ભક્તિ રસામૃત સિંધુ ગ્રંથ લખતા હોય છે, અને એમાં એક શ્લોક લખે છે, ભુક્તિ મુક્તિ સ્પૃહા યાવત પિશાચી હૃદિ વર્તતે. તો વલ્લભાચાર્યને બતાવે છે રૂપ ગોસ્વામી કે આ જોવો તો કે મેં આ લખ્યો છે એમ કેવો છે. એટલે રૂપ ગોસ્વામી બતાવે ને તો વલ્લભાચાર્ય કે આમાં એક ભૂલ છે કે, પણ કે હું પછી તમને કહીશ કે એમ. તો કે સારું એમ. એટલે પેલા તો જીવ ગોસ્વામી તો કે આ મારા ગુરુ મહારાજે લખ્યું એમાં ભૂલ છે. પછી કે છે કે જીવ ગોસ્વામી ને રૂપ ગોસ્વામી કે તમે જાઓ કે વલ્લભાચાર્ય નદીમાં સ્નાન કરાવો એમની સાથે, પછી આવો, પછી આપણે જમીએ. એટલે પછી સ્નાન કરવા જાય છે વલ્લભાચાર્ય અને જીવ ગોસ્વામી. તો જીવ ગોસ્વામી એમને પૂછે છે એ કે શું ભૂલ છે કે તમે મને કીધું. તો કે આમને ભુક્તિ મુક્તિ સ્પૃહા પિશાચી કીધી ને, તો કે ભુક્તિ અને મુક્તિ કે ઠીક છે, પણ પિશાચી શબ્દ વાપરો ને એ બરાબર નથી. એમ કે ભુક્તિ ને મુક્તિ પિશાચી થોડી છે એમ. એટલે પછી જીવ ગોસ્વામી એમને સમજાવે છે કે ભુક્તિ ને મુક્તિ પિશાચી નથી. અહીંયા ભક્તિ લખ્યું છે ને સ્લાઇડમાં, પણ ભક્તિ નથી, ત્યાં ભુક્તિ છે. ભુક્તિ એટલે ભોગ ભોગવવાની કામના, બરાબર. તો ભુક્તિ અને મુક્તિ છે એ પિશાચી નથી, પણ એની સ્પૃહા છે ને, સ્પૃહા એટલે ઈચ્છા, બરાબર. તો એ છે એ પિશાચી છે. તો પછી જીવ વલ્લભાચાર્યને થાય છે કે ના, આ તો બરાબર છે કે એની કામના કરીએ તો પિશાચી છે જ, પણ ભુક્તિ ને મુક્તિ માટે આ શબ્દ નથી વાપર્યો. પછી બંને પાછા ભોજન કુટી પાસે જાય છે, પછી પ્રસાદ લઈ લે છે, અને પછી કે છે રૂપ ગોસ્વામી વલ્લભાચાર્યને એ કે તમે કઈ કેતા હતા ને કે આમાં કઈ ભૂલ છે, તમે મને કયો ને. તો કે ના, કે મને એવું લાગતું હતું કે કઈ ભૂલ છે, પણ કે તમારા શિષ્ય છે ને જીવ ગોસ્વામી, એને મને આંખ ખોલી દીધી કે એમાં કઈ ભૂલ નથી, કે એ બરાબર જ છે. એટલે પછી તો ત્યારે કે બરાબર એમ, જે રૂપ ગોસ્વામી કઈ કેતા નથી. પછી વલ્લભાચાર્ય જતા રહે ને, એટલે પછી રૂપ ગોસ્વામી ખુબ જ જીવ ગોસ્વામી ને ખીજાય છે. એ કે તને કે આટલો બધો અહંકાર છે તારા જ્ઞાન ઉપર, કે આટલા પરમ વૈષ્ણવ છે વલ્લભાચાર્ય, જે ચૈતન્ય મહાપ્રભુના સમકાલીન છે. ચૈતન્ય મહાપ્રભુ પણ એમને રિસ્પેક્ટ આપતા હતા, ચૈતન્ય મહાપ્રભુ કરતા પણ સિનિયર. તો એને તે આવી રીતના એમની પણ કહી દીધું, આમ કરી દીધું, કેટલું ખીજાય કે નીકળી જા અત્યારે ને અત્યારે, કે જ્યાં સુધી તારા હૃદયમાં અહંકાર છે ને ત્યાં સુધી તારા હૃદયમાં વૃંદાવન પ્રગટ નહીં થાય. એમ કે ગમે એ બાબતનો અહંકાર હોવો જ ન જોઈએ. એટલે પછી જીવ ગોસ્વામી તો કઈ નથી બોલતા અને જતા રહે છે, કે એમને ખબર હતી કે એટલી બધી મોટી કઈ ભૂલ નથી. અને એમનો ભાવ કેવો હતો કે ગુરુ મહારાજ મારા ખોટા ન પડવા જોઈએ. તો ગુરુ માટે તો ગમે એ કરવા તૈયાર હોવા જોઈએ ને. એક આદર્શ શિષ્ય એવા જ હોવા જોઈએ કે કોઈ ગુરુ મહારાજને ખોટા કઈ રીતે કહી શકે, બરાબર. અને રિયલમાં રૂપ ગોસ્વામીની ભૂલ હતી પણ નહીં, એટલે એમને ભૂલ સુધારી. પણ રૂપ ગોસ્વામી પણ એટલા હંબલ કે વલ્લભાચાર્યને આવું કહી દીધું, એ પણ મારા શિષ્ય એ, હજી તો તમે ઉગીને ઉભા થાવ છો, કે અત્યારે ને અત્યારે નીકળી જાય અહીંથી. પછી એ છે એકદમ ચૂપચાપ જતા રહે છે. અને પછી શું કરે છે કે એ છે એ એકદમ શોકમાં હોય છે, કે મને મારા ગુરુ મહારાજે એમ કે આવું કીધું, એમ કે મારે તો, હું તો આને લાયક જ નથી, કે હું તો આટલા પરમ ગુરુ હતા, હું એની સેવા ન કરી શક્યો, હું તો તુચ્છ છું, હું તો અધમ છું, હું તો નીચ છું, કેટલું એમને એવું થયું. પછી એ શું કરે છે, મથુરા જાય છે, અને વિશ્રામ ઘાટ પાસે પહોંચે ને તો ત્યાંથી થોડાક આગળ રહે છે, અને તપસ્યા કરવા માંડે છે. કઈ ખાય નહીં, નિર્જળા કરે, ક્યાંય ભિક્ષા માગવાનું જાય. આમ ઘણા દિવસો પસાર થઈ ગયા, અને સનાતન ગોસ્વામી છે એ ફરતા ફરતા મથુરા પહોંચ્યા. અને એ ફરતા ફરતા એમને જીવ ગોસ્વામીને જોયા, અને પૂછ્યું કે શું થયું, તું આવી દશામાં અહીંયા છો એમ. તો એ વાત કરે છે કે આવું થયું એમ. એટલે સનાતન ગોસ્વામી કે ચાલ મારી સાથે, કે હું તને રૂપ ગોસ્વામી પાસે લઈ જાઉં. પછી ભજન કુટીર રૂપ ગોસ્વામીની છે, ત્યાં
બંને જાય છે, સનાતન ગોસ્વામી ને જીવ ગોસ્વામી. અને જીવ ગોસ્વામી ને કે છે તું બહાર ઉભો રે, હું હમણાં આવું. એમ સનાતન ગોસ્વામી અંદર જઈ અને રૂપ ગોસ્વામી ને કહે છે, ઈ કે ચૈતન્ય મહાપ્રભુએ આપણને કઈ 3 આજ્ઞા કરી હતી કે. એટલે રૂપ ગોસ્વામી ને કઈ ખબર ન પડી, પણ મોટા ભાઈ ગુરુ કક્ષાના માણસ એટલે આન્સર તો આપવું પડે, એટલે આન્સર આપે છે કે નામ રુચિ, વૈષ્ણવ સેવા અને જીવ દયા. તો સનાતન ગોસ્વામી તરત કે છે કે તું જીવ દયા કરે છો? તો ઈ કે કેમ એમ કયો છો? પછી કે જો આ જીવ ગોસ્વામીને હાથ પકડીને અંદર લઈ આવે કે આ જો જીવ ગોસ્વામી કેવા થઈ ગયા છે, એમ ભૂખ્યા ને તરસ્યા એના પ્રાયશ્ચિતમાં ને પ્રાયશ્ચિતમાં. તો પછી છે રૂપ ગોસ્વામી એમને આલિંગન આપે છે, છાતી સરખા ચાપી લે છે ને જીવ ગોસ્વામી એમને પ્રણામ કરે છે. હવે પછી ધીમે ધીમે સમય પસાર થતો જાય છે અને એક સમયે એક માણસ છે રૂપનારાયણ. તો એ બહુ મોટો વિદ્વાન, અને એની ઈચ્છા એવી હતી કે આખા વિશ્વમાં પોતે વિજેતા થાય વ્યાકરણનો. તો એ છે એ બધા જેટલા આવા વ્યાકરણના પ્રખર વિદ્વાન હોય ને એની સાથે શાસ્ત્રાર્થકાર કરે, અને એમની પાસે એ લખાવે કે હું આમની સાથે શાસ્ત્રાર્થકારમાં હારી ગયો છું. એટલે એને ખબર પડી કે રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામી વૃંદાવનમાં છે ને એ પણ ખૂબ જ પ્રકાંડ વિદ્વાનો છે, અને જો હું એ બે સામે વિજય મેળવી લઈશ ને તો હું આખા વિશ્વ વિજેતા જાહેર થઈ જાય. તો પછી એ છે એ ત્યાં આવી અને પેલા સનાતન ગોસ્વામી પાસે જાય છે કે તમે મારી સાથે શાસ્ત્રાર્થકાર કરો. એટલે સનાતન ગોસ્વામી કે ભાઈ મને એવો ટાઈમ નથી, મારે બીજું કેટલું બધું કામ છે, શાસ્ત્રાર્થકાર કરીને શું યામ નડવાનું છે આપણને, કાંઈ નહીં. એના કરતા આપણે જપ કરીએ, કીર્તન કરીએ. તો પેલો કે તો તમે મને લખી દો કે તમે મારીથી હારી ગયા એમ. એટલે સનાતન ગોસ્વામી એકદમ હંબલી કે હાલ ને ભાઈ તું જીતી ગયો, મારે એવું કઈ જીતવાનું છે નહીં. એટલે લખી દીધું, નીચે સાઈન કરી દીધી. પછી રૂપ ગોસ્વામી પાસે આવ્યા. તો રૂપ ગોસ્વામી ને કે તમે સાઈન કરી દો. એટલે રૂપ ગોસ્વામી એ સાઈન કરી દીધી. રૂપ ગોસ્વામી કે હું તો ભાઈ અધમ છું, મને તો કઈ વ્યાકરણની ખબર નથી, તમે તો પ્રખર વિદ્વાન, હું તમારી સાથે કઈ રીતના શાસ્ત્રાર્થકાર કરી શકું, કે હું તો હારી જ જાવ, એના કરતા કરવો ને એના કરતા હું લખી દઉં છું, હું હારી ગયો છું. એટલે લખી દે છે હારી ગયો છું. પછી એ છે ફરતો હોય ને તો ત્યાં જીવ ગોસ્વામી બાર એમને મળે. એટલે એ જોવે કે આ શું છે, તો કે આ જોવો ને કે આ રૂપ ગોસ્વામી સનાતન ગોસ્વામી મને લખી દીધું કે હવે તો હું આખા વિશ્વનો વિજેતા બની ગયો. એટલે જીવ ગોસ્વામી કે એવું છે કે ચાલ આપણે બે શાસ્ત્રાર્થકાર કરી. કે પછી એ બંને વચ્ચે શાસ્ત્રાર્થકાર થાય છે, અને જીવ ગોસ્વામી તો 2 કે 3 શ્લોક બોલે ને ત્યાં તો પેલો છે નથી એનો ડિફીટ કરી શકતો, હારી જાય છે. પછી કે તમે આટલા પ્રખર વિદ્વાન છો તો તમારા ગુરુ કોણ છે, કે એ કેટલા પ્રખર વિદ્વાન? તો એ જ ગુરુ છે રૂપ ગોસ્વામી, કે જેની પાસે તે આ લખાવ્યું છે. પછી રૂપ ગોસ્વામી સનાતન ગોસ્વામી જે સાઈન કરેલો કાગળ હતો ને એ જીવ ગોસ્વામી ફાડી નાખે છે. પછી જીવ ગોસ્વામી છે એને એમ થાય છે કે આટલું આમ બધું ગુરુ મહારાજ ને ખબર પડે એના કરતા મારે એ કઈ કેવું નથી. પણ ધીમે ધીમે આ વાત છે એ રૂપ ગોસ્વામી પાસે પહોંચી જાય છે, અને રૂપ ગોસ્વામી ને વળી પાછું એમ થાય કે અમે બંને કાંઈ એની સાથે લડતા નથી, તું વાહ ઈચ્છે છે કે એટલો બધો ટાઈમ શું કામ વેસ્ટ કર્યો, કે 1 2 કલાક એમની સાથે શાસ્ત્રાર્થ કરવામાં. તો કે હજી તારામાં થોડોક અહંકાર છે, કે મેં તને કીધું તું ને કે અહંકાર હોય ત્યાં સુધી તું વૃંદાવનમાં રહી શકે નહીં, કદાચ રહે ને તો પણ વૃંદાવન પ્રગટ થાય નહીં. તો કે હવે તું કે મારા આશ્રમમાંથી જતો રહે, હવે તારે અહીંયા રહેવા યોગ્ય નથી, કે વૃંદાવન તારા માટે છે જ નહીં. તો એમને એકદમ આમ કેવાય ને કે હૃદયમાં ઉતરી ગઈ એ વાત. અને એ પછી છે એ નંદગામ ગયા, એ આશ્રમ છોડી રૂપ ગોસ્વામીનો, અને જ્યાં મગરમચ્છ રહેતા હતા, એક નાનકડી ગુફા હતી ને એવી ગુફામાં એ રહેવા માંડ્યા. ત્યાં ઉપવાસ કરવા માંડ્યા, આખો દિવસ ભાગવતમ વાંચે, શ્રવણ કરે, અને રાત્રે એના પર ટીકા લખે, અને એ ટીકા લખેલી પછી નદીમાં વહાવી દે. કેમ કે જો એ ભેગી કરે તો પાછું એમ થાય ઓહો મેં મહાન ગ્રંથ રચ્યો, બરાબર. તો એ છે એ રાત્રે ટીકા વહાવી દે, અને સામા છેડે કોઈક બીજા માણસ હતા ને એને કઈ ખબર નહોતી પડતી કે આ સંસ્કૃતમાં શું લખ્યું છે, કઈ વાંચતા નહોતો, છતાં પણ એને એમ થતું હતું કે આ હેન્ડ રાઇટિંગ ખૂબ સરસ છે ને તો હું એ લઈ લઉં. તો એ રોજ એક એક પત્તું જે આવે ને નદીમાં તરતું એ લઈ અને સાચવીને મૂકી દે. તો જીવ ગોસ્વામીનું એવું વૈરાગ્ય કે કોઈ એક જ ઘરમાં ભિક્ષા માંગવા જાય અને એ પણ બોલે નહીં, એમને ત્યાં બહાર દરવાજા પાસે ઉભા રહે, 10 મિનિટ 15 મિનિટ 20 મિનિટ, જો કોક આપે તો ઠીક છે, નહીતર ત્યાંથી જતા રહે, અને યમુનાનું પાણી લે, થોડીક રજની રજ રે અને મિક્સ કરી અને
પી લે. હરે કૃષ્ણ. કોનો માઇક વારંવાર ચાલુ થઈ જાય છે? હરે કૃષ્ણ. કેટલા બધા કો હોસ્ટ છે, પ્લીઝ ટેક કેર. તો પછી શું થાય છે કે વ્રજની રજ અને યમુનાનું જળ મિક્સ કરી અને પી લે. કેટલી વખત કઈક ભિક્ષા મળે, કેટલીક વખત ન મળે. તો આવું કેટલાય દિવસ ચાલ્યું. કેટલાય દિવસ એવું હોય કે એમને ભિક્ષા મળે નહીં, હવે માગે જ નહીં. દરવાજા બહાર હોય તો બોલે જ નહીં, દરવાજો બંધ હોય, કોઈનું ધ્યાન ન હોય, કોઈ આવે નહીં. તો પછી એમને એ દિવસ ભૂખ્યું રહેવાનું. તો એક દિવસ સનાતન ગોસ્વામી એ જ ઘરે ભિક્ષા માંગવા ગયા જ્યાં જીવ ગોસ્વામી જતા હતા. તો સનાતન ગોસ્વામી તો ત્યાં જઈ અને બોલ્યા, ભિક્ષાન દેહી. તો પેલા માતાજીએ કીધું કે આવું છું બાબા, થોડીક રાહ જોવો. તો 5 મિનિટ થઈ, 10 મિનિટ થઈ, એટલે સનાતન ગોસ્વામી ફરીથી કીધું, ભિક્ષાન દેહી. તો પેલા માતાજી કે કેશો બાબા, એ કે વૃંદાવનની ભાષા હોય ને, કે અમારે यहाँ તો બાબા આવે કોઈ એમ કે બોલે જ નહીં બિલકુલ કાંઈ પણ. અને તમે તો કયો છો કે જલ્દી આપો, ના આપો, એમ કામ કરતા હોય. એ કે અહીં તો બાબા આવે, ઉભા રે, આપી તો ઠીક છે, નો ધ્યાન હોય તો જતા રે. તો સનાતન ગોસ્વામીને થયું કે આટલા પરમ વૈષ્ણવ કોણ છે કે મારે એને મળવું જ પડશે. તો કે ક્યાં રહે છે? તો કે મગરવાડી ગુફા છે ને, એ ગુફામાં રહે છે. પછી એમ જાય છે સનાતન ગોસ્વામીને, જીવ ગોસ્વામીને જોવે છે. તો એમને તો આંખમાંથી દળદળ આંસુ નીકળી જાય છે કે જીવ ગોસ્વામી એવા એટલા ગુફામાં રહેતા હતા ને, તો એકદમ એમનું શરીર નબળું પડી ગયેલું, એમને જરોદર નામનો રોગ થઈ ગયેલો, આંખો આમ અંદર ઉતરી ગયેલી. કેટલી વખત મળે જમવાનું, કેટલી વખત ન મળે, કેટલી વખત આ રજ પાણી સાથે પી લે ને, તો એના કારણે એમને જલોદર નામનો રોગ થઈ ગયો હતો. પછી કે ચલ કે હું તને રૂપ ગોસ્વામી પાસે લઈ જાઉં. એટલે નથી આવતા જીવ ગોસ્વામી. અંદર જઈ અને સનાતન ગોસ્વામી હાથ પકડીને ઉભા કરીને એમને લઈ જાય છે. પછી ચૈતન્ય પછી ત્યાં આવે રૂપ ગોસ્વામી પાસે, અને રૂપ ગોસ્વામીને પાછા પૂછે કે ચૈતન્ય મહાપ્રભુએ શું આજ્ઞા કરી હતી? તો કે નામે રુચિ, વૈષ્ણવ સેવા અને જીવ દયા. શું હતી? બધાય બોલી જાવ એક વખત સાથે. શું હતી? નામે નામે રુચિ, વૈષ્ણવ સેવા, જીવ દયા. વૈષ્ણવ સેવા. જીવ દયા. તો પછી કે છે કે તું જીવ દયા કરે છો? તો કે કેમ, શું થયું? તો પછી જીવ ગોસ્વામીને આમ તો જીવ ગોસ્વામીની એવી હાલત થઈ ગયેલી ને કે રૂપ ગોસ્વામી પણ જોઈ નથી શકતા. તરત એમને આમ આલિંગન આપીને રડવા માંડે છે બંને ગુરુ શિષ્ય. અને જીવ ગોસ્વામીની ખૂબ જ સેવા કરે છે, સારામાં સારા વૈદ્યને બોલાવે છે, અને સરસ એમની સેવા કરી અને એકદમ એ સરસ તંદુરસ્ત થઈ જાય છે. પછી શું થાય છે? ઓકે, એ જગ્યા છે એ રૂપ ગોસ્વામીની કુટીરથી 45 મિનિટના અંતરે આવેલી છે, જ્યાં આ જીવ ગોસ્વામી રહેતા હતા. અને શીલ પ્રભુપાદ એકવાર કહેલું કે જીવ ગોસ્વામી કે જેઓ સંપૂર્ણ મુક્ત ભગવાન કૃષ્ણના શાશ્વત પાર્ષદ છે, તેને શિક્ષા કે દંડ આપવા એવું નહોતું કરવામાં આવ્યું. રૂપ ગોસ્વામીએ ઉપદેશાત્મકમાં જે લખેલું છે તે સર્વ જીવોને શીખવા માટે જીવ ગોસ્વામીને વૃંદાવનની બહાર મોકલેલા. આપણને એમ થાય કે જીવ ગોસ્વામીનો તો આટલા મોટા પ્રકાંડ વિદ્વાન છે, આમને કેમ આવી સજા કરી? બરાબર, આપણને કેટલી વાર રૂપ ગોસ્વામી ઉપર એમ થાય ને કે એ ભગવાનના મહાન ભક્ત હતા. તો ભક્ત તો એકબીજા વચ્ચે એમ સમજી શકવા જોઈએ ને, તો પણ આટલી બધી કેમ સજા કરી? તો પ્રભુપાદ આપણને સમજાવે છે કે એને સજા કરવું એવું નહોતું, પણ આપણે બધા જીવો માટે શીખવવા માટે કે આવું નહીં કરવાનું. બરાબર, એટલા માટે એમને વૃંદાવનની બહાર મોકલેલા હતા. આપણે ઉપદેશામૃતનો શ્લોક આવે છે ને, વાચો મેઘ મનસા ક્રોધ વેગ જીવા વેગ. તો સર્વ કાળે ભક્તે એની જીભ વાણી સંયમમાં રાખવી જોઈએ અને હંમેશા નમ્ર રહેવું જોઈએ. તૃણાદપી સુનિચેન. જો આવ્યું ને, આપણે સ્ટાર્ટ કર્યો તો ક્લાસ ત્યારે જોઈતું ને, તૃણાદપી સુનિચેન. આટલા પ્રખર વિદ્વાન હતા, આટલા કોઈ વાંક નહોતો, આપણે જોયું ને એમને. તો પણ એમને ગુરુ મહારાજે કહી દીધું કે અહીંથી જતો રહે, એટલે કઈ પણ બોલ્યા વિના ચૂપચાપ ત્યાંથી જતા રહે. આપણને કઈ કારણ વિના કોક કે તો આપણે સાંભળી લઈ, એક કીધું હોય તો આપણે 10 સંભળાવીએ. બરાબર, તો આવા તૃણાદપી સુનિચેન આવા હતા જીવ ગોસ્વામી. પછી એક વખત જીવ ગોસ્વામી જયારે આ પૃથ્વી ઉપર ઉપસ્થિત હતા, ત્યારે શ્રી કૃષ્ણદાસ કવિરાજ ગોસ્વામી છે એને ચૈતન્ય ચરિતામૃત છે એનું સંપાદન કર્યું હતું. અને જીવ ગોસ્વામીના 3 શિષ્ય હતા.
શ્રીનિવાસ આચાર્ય, નરોત્તમદાસ ઠાકુર અને દુખી કૃષ્ણદાસ. દુખી કૃષ્ણદાસ નું બીજું નામ છે શ્યામાનંદ પંડિત. તો એ છે એ બંગાળમાં કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરવાની પ્રેરણા આપી હતી. જીવ ગોસ્વામી પાસેથી આ ત્રણેય છે એ વિદ્યા એ લેતા હતા અને એમની પાસેથી એમને દીક્ષા લીધી હતી. પછી એ છે એ સૌથી પહેલા પ્રચાર કરવાનો જે આપણે બુક ડિસ્ટ્રીબ્યુશન છે ને એ કરવાનું આ ત્રણેય કર્યું હતું. શ્રીનિવાસ આચાર્ય, નરોત્તમદાસ ઠાકુર અને શ્યામાનંદ પંડિત. એ ત્રણેય છે એ આખા મોટા મોટા ઓલા બેગ હોય ને, ટંક આપણે કહીએ, પટારા ટાઈપના આવે જૂનવાણી, તો એમાં ભાગવતમની પરતો ભરી અને ઓરિસ્સા, બંગાળ એ બધા ક્ષેત્રમાં એ પ્રચાર કરવા માટે ગયા હતા. તો એ પ્રચાર કરવા જતા હતા ને, તો આસપાસના એરિયામાં લૂંટારા હોય ને એને ખબર પડી ગઈ કે આ મોટા મોટા ટંક ભરી ભરી અને કઈ કિંમતી વસ્તુ લઈને જાય છે, તો આપણે એ લૂંટી લઈએ. તો એ લૂંટી લે છે અને એ સમયે ત્યાં મીર હમીર નામના નવાબનું રાજ્ય હતું. તો એ મીર હમીર પાસે જાય છે કે આમ કે નવાબ કે આવું બધું આ લઈને જતા હતા. તો એ વાંચે છે બધી પુસ્તક મીર હમીર, પણ એ તો સંસ્કૃતમાં, એને તો કઈ સંસ્કૃત આવડે નહીં, નવાબને તો ઉર્દુ બધી ખબર હોય. એટલે એ બાર પાડે છે કે જે લોકો આ પુસ્તક વાંચી અને એમાં શું જ્ઞાન છે ને એ મને સમજાવશે ને, તો હું એને એ જે કહેશે એમની શરત માનીશ એમ. તો પછી શ્રીનિવાસ આચાર્ય જે જીવ ગોસ્વામીના શિષ્ય છે એ ત્યાં જાય છે અને એ એમને શીખવાડે છે કે હું તમને બધું કહું, જ્ઞાન આપું, પણ તમે મને પ્લીઝ આ બધી જે પરતો છે ને એ પાછી આપી દો, કેમ કે એમાં અમારો વૈષ્ણવ કલ્ચર બધું બધાની વિશે લખેલું છે, એમ અમારા ગ્રંથો છે. પછી મીર હમીરને બધું સમજાવે છે અને એ પરતો પાછી એવી રીતના લઈ આવે છે. પછી એ નવાબ છે એ પણ દીક્ષા લે છે વૈષ્ણવ સંપ્રદાયમાં. તો આવી રીતના સૌથી પહેલા બુક ડિસ્ટ્રીબ્યુશન જીવ ગોસ્વામીના શિષ્ય છે એ કરે છે. પછી એક વખત એવું થાય છે, અકબરના દરબારમાં એક ક્વેશ્ચન થાય છે કે ગંગા નદી શ્રેષ્ઠ કે યમુના નદી શ્રેષ્ઠ. તો એના વિવિધ મતાંતરો બધા આપે છે. પછી કોઈક એને સજેસ્ટ કરે છે કે જીવ ગોસ્વામી છે ને એ આવી બધી બાબતમાં શ્રેષ્ઠ છે, કે આપણે એનો મત લેવો જોઈએ. પણ જીવ ગોસ્વામી તો ક્ષેત્ર સંન્યાસી હતા, એ વ્રજ છોડીને ક્યાંય જાય નહીં. અને વૃંદાવન થી દિલ્હી તો કેટલું દૂર પડે, આજે પણ આપણે ત્યાં જવું હોય તો 6-7 કલાક જેવો સમય લાગે. તો ત્યારે તો કેટલો સમય લાગતો હોય, તો કે કેમ કરશું, એટલે રાત બીજા કોઈ બાર રોકાય નહીં. તો એ અકબર છે એમની માટે સ્પેશિયલ વ્યવસ્થા કરે છે કે વહેલી સવારે ઘોડાઓ એમને લેવા આવે અને રાત પડે એ પેલા એમને પાછા મૂકી જાય. તો એ રીતના જીવ ગોસ્વામી પછી અકબરના દરબારમાં જાય છે અને શાસ્ત્રના કેટલાય બધા રેફરન્સ આપી અને પુરવાર કરી દે છે કે યમુના મહારાણી છે એ શ્રેષ્ઠ છે. તો અકબર પણ એની સાથે કન્વિન્સ થઈ જાય છે અને કહે છે કે તમારે શું જોઈ છે, કે તમે માગો, કે તમે શાસ્ત્રાર્થ કરીને મને ખુશ કરી દીધો. તો જીવ ગોસ્વામી એમની પાસે 3 વસ્તુ માગે છે. શું માગે છે? તો એક તો ગૌ હત્યા બંધ. એ સમયમાં પણ ગૌ હત્યાનું ખૂબ જ ચલણ હતું, તો ગૌ હત્યા બંધ થવી જોઈએ. પછી બીજું શું? બુક લખવા માટે પેપર. જે પેલા તાળપત્રોમાં લખતા હતા ને એમાં ઘણો બધો સમય લાગે, પછી એને સૂકવવા પડે, પછી વળી જો કઈ પાણી ટીપવું પડે તો એ બધું જતું રહે. તો એ સમય પેપર ખાલી નવાબ પાસે જ હતા. તો એ કે બુક લખવા માટે અમને પેપર આપો. તો પછી અને ત્રીજું શું છે? વૃંદાવનની જમીન અને મંદિરો છે એ બધાના દસ્તાવેજ, એ બધાના ડોક્યુમેન્ટેશન, અને એ દસ્તાવેજ છે એ મંદિરમાં જ રહેવા જોઈએ. અકબર પછી બીજા કોઈ આવે તો એ જગ્યા છે એ લઈ લે નહીં, પડાવી ન પાડે, એટલા માટે. તો જીવ ગોસ્વામી છે એ આ 3 શરતો એમની પાસે રાખે છે અને અકબર છે એ બધી શરતો માની લે છે. તો જેટલા પુસ્તકો એ સમયમાં લખાણા, જેટલા ગ્રંથો એ સમયમાં લખાણા, એ બધા જ છે એને એ જે પેપર જોઈએ એ પેપર અકબરે પૂરું પાડ્યું હતું. તો આમ કેવાય ને તો એ વૈષ્ણવ સેવા જ છે. આપણને એમ થાય કે અકબર તો આમ તેમ, પણ અકબરે પણ કેટલી વૈષ્ણવ સેવા કરી. પછી શ્રી જીવ ગોસ્વામી શ્રીનિવાસ આચાર્યના શિષ્ય રામચંદ્ર સેન અને રામચંદ્રના નાના ભાઈ ગોવિંદને કવિરાજની પદવી એનાયત કરી અને યમુનાજીની શ્રેષ્ઠતા અકબરના દરબારમાં પૂરી કરી. પછી જ્યારે જીવ ગોસ્વામી જીવંત હતા ત્યારે જાનવા દેવી અને નિત્યાનંદ પ્રભુ આનંદ શક્તિ થોડા ભક્તો સાથે વૃંદાવન ગયા અને જીવ ગોસ્વામીના ગૌડીય વૈષ્ણવ બંગાળના વૈષ્ણવ પ્રતિ પરમ કૃપાળુ હતા, કે જે કોઈ પણ વૃંદાવન જતા તેમને રહેવાની અને પ્રસાદની જીવ ગોસ્વામી વ્યવસ્થા કરતા. અને એમના શિષ્ય કૃષ્ણદાસ
અધિકારી એ તેમની નોંધ પોથીમાં જીવ ગોસ્વામીઓના બધા જ પુસ્તકોને સૂચિબદ્ધ કર્યા છે. અને ઘોર ગણોદેશ દીપિકા એમાં કહેવાયું છે કે જીવ ગોસ્વામી છે એ વિલાસ મંજરી ગોપી હતા. બધા જ ગોસ્વામી છે એક એક મંજરી હતા, તો એવી રીતના જીવ ગોસ્વામી વિલાસ મંજરી હતા. અને જીવ ગોસ્વામીએ ઓછામાં ઓછા 25 પુસ્તકોનું સંપાદન કર્યું છે. તો એમાંથી જે પણ છે એ કયા છે, તો હરિનામામૃત વ્યાકરણ, પછી સૂત્ર માલિકા, ધાતુ સંગ્રહ, કૃષ્ણચર્યા દીપિકા, ગોપાલ વિરુદાવલી, રસામૃત શેષ, શ્રી માધવ મહોત્સવ, શ્રી સંકલ્પ વૃક્ષ, ભાવાર્થ સૂચક ચંપુ, ગોપાલ તાપની ટીકા એ છે ખૂબ પ્રખ્યાત છે. ગોપાલ તાપની ટીકા છે ને બ્રહ્મ સંહિતા, ભક્તિ રસામૃત સિંધુ ઉપર ભાષ્ય લખ્યું છે. ઉજ્જવલ નીલમણી પર ભાષ્ય લખ્યું છે. યોગ સાર એના ઉપર ભાષ્ય લખ્યું છે. અગ્નિ પુરાણમાં વર્ણવ્યા અનુસાર ગાયત્રી મંત્ર ઉપર ભાષ્ય લખ્યું છે. પછી પદ્મ પુરાણ માંથી લીધેલા ભગવાનના ચરણ કમળનું વર્ણન કર્યું છે. રાધા રાણીના ચરણ કમળનું વર્ણન કર્યું છે. અને ગોપાલ ચંપુ, આ ગોપાલ ચંપુ છે ને એ પણ ખૂબ જ પ્રખ્યાત છે. અને 7 એમને સંદર્ભો લખ્યા છે. ક્રમ, તત્વ, ભાગવત, પરમાત્મા, કૃષ્ણ ભક્તિ, પ્રીતિ સંદર્ભો, અને કોઈ પણ ભક્તિમય સેવા અને પરમાત્માના પરમ વ્યક્તિત્વની નિર્ણાયક સમજ મેળવી શકે છે. તો આટલી છે એ જીવ ગોસ્વામીની પાસ્ટ ટાઈમ ઓફ જીવ ગોસ્વામી. તો અહીંયા મારો ક્લાસ કમ્પ્લીટ થાય છે આપણે જીવ ગોસ્વામી વિશે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય વચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ કૃષ્ણ. હરિપ્રિયા બિરલા માતાજી, હેમાંગી હરિપ્રદા માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુ, હરે કૃષ્ણ. નૈના માતાજી, મીરા માતાજી, રંજન પ્રભુ, રતિલાલ ઠક્કર પ્રભુ, હરે કૃષ્ણ. ઉષા માતાજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુ, બેલા માતાજી, ભગવતી માતાજી, ભવ સિંધુ શ્રી ચૈતન્ય પ્રભુ, પ્રિયાંશી માતાજી, દીપ્તિ માતાજી, ગીતા પ્રિયા વ્રજરાની માતાજી, જયશ્રી માતાજી, જિગીસા માતાજી, જિજ્ઞાસા માતાજી, કલ્પેશ પરમાર પ્રભુ, કોમલ કિરણ ગોર માતાજી, કોમલ માતાજી, કૃપાલી માતાજી, નૈના ઠક્કર માતાજી, નૈના નડિયાદરા માતાજી, હરે કૃષ્ણ. નીરુબેન માતાજી, સચિન પ્રભુ, સ્વીટી માતાજી, ઉર્મિલા માતાજી, અને વ્રજરાની વિનીતા માતાજી. અને કોઈ પણ નું નામ રહી ગયું હોય